ખેતરની વાડ પર લટકતા આ લાલચક કિડની જેવા આકારના ફળ તમે ક્યારેય જોયા છે? હા, આ છે આપણો દેશી અને પરંપરાગત તુમડીનો વેલો. ચોમાસામાં કુદરતી રીતે ઉગી નીકળતા આ વેલા પર શરૂઆતમાં ઝીણા પીળા ફૂલ બેસે છે અને પછી કાજુ જેવા આકારના અનોખા ફળ આવે છે, જે પાક્યા પછી લાલચોળ થઈ જાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ આ વનસ્પતિ ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. સ્થાનિક ભાષામાં ઘણા લોકો આને ઓખરું કે અંકફોડની તરીકે પણ ઓળખે છે. તમારા વિસ્તારમાં આ વેલાને કયા નામે ઓળખવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.